प्रणाम। આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું। મંગલાચરણ એટલે કે હૃદયપૂર્વકની પ્રાર્થનાઓ અને ચોક્કસ પ્રાર્થના છે એ બહુ જ અસરકારક સ્પિરિચ્યુઅલ સાયન્સ છે, આધ્યાત્મિક વિજ્ઞાન છે। એટલે સ્ટાર્ટ। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु देव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्री गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरं देवीं सरस्वतीं व्यासं सरस्वती व्यासं ततो जयमुदीरयेत्। ततो जयमुदीरयेत्। नष्टप्रायेष्व भद्रेषु भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी।
બધું જ અભદ્ર કલ્યાણ બધું દૂર થાય છે. પ્રાયેશ્વ એટલે લગભગ બધું જ. શું કરવાથી? તો કે નિત્ય ભાગવતમનું સેવન કરવાથી અને નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ થાય છે. કોનામાં? તો કે ઉત્તમ શ્લોક એવા ભગવાનમાં. કોણ છે ઉત્તમ શ્લોક? શ્રી ઉત્તમ શ્લોક કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાનને શ્લોક અને ભગવાનના ભક્ત. યસ, વેરી નાઇસ. સો આઈ થિંક 17મો શ્લોક છે એ આપણે બોલ્યા હતા અને આઈ થિંક ચર્ચા પણ કરી હતી, રાઈટ? આજે 18મો છે. હવે આપણે 18મો લઈશું. યસ, થેન્ક યુ અમરીશ પ્રભુ, શોભા માતાજી. તો 18મો શ્લોકમાં અગેન કન્ટિન્યુ કરે છે બોલવાનું. કોણ બોલી રહ્યા છે અત્યારે? ભીષ્મ પિતામહ. ભીષ્મજી. ભીષ્મ પિતામહ બોલી રહ્યા છે. He is continuing. Let us see how he is explaining. બહુ સરસ એક્સપ્લેન કરી રહ્યા છે એકચ્યુઅલી. માયા જવનિકા છન્નમ અજ્ઞાધોક્ષજમવ્યયમ શ્રી મૂઢદૃશા નટો નાટ્યધરો યથા નમ પંકજનાભાય નમ પંકજમાલિને નમ પંકજનેત્રાય નમ પંકજાંગ્રે કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય શ્લોક નંબર 18. એસ વૈ ભગવાન સાક્ષાત એસ વૈ ભગવાન આદ્યો નારાયણ પુમાન આદ્યો નારાયણ મોહયન માયયા લોકમ ગૂઢશ્ચરતિ વૃષ્ણિષુ એસ વૈ ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન મોહયન માયયા લોકમ ગૂઢશ્ચરતિ વૃષ્ણિષુ એસ વૈ ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન મોહયન માયયા લોકમ ગૂઢશ્ચરતિ વૃષ્ણિષુ બહુ સરસ શ્લોક છે, બહુ સરસ. યસ, આમાં શબ્દો તો બહુ અઘરા છે નહીં, રાઈટ? ગૂઢસ છે, વૃષ્ણિષુ છે, તો એ જરા ધ્યાન રાખજો, અધરવાઇઝ સિમ્પલ છે. યસ, પ્રભુજી. એશ વૈ ભગવાન સાક્ષાત
એશ વૈ ભગવાન સાક્ષાત આદ્યો નારાયણઃ પુમાન આદ્યો મોહયન માયયા લોકમ મોહયન ગુડ ચરતિ વૃષ્ણિષુ એસ વૈ ભગવાન સાક્ષાત આદ્યો નારાયણઃ પુમાન આદ્યો નારાયણ મોહયન માયયા લોકમ મોહયન માયયા લોકમ ગૂઢશ્ચરતિ વૃષ્ણિષુ એસ વૈ ભગવાન સાક્ષાત ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન આદ્યો નારાયણ મોહયન માયયા લોકમ ગૂઢશ્ચરતિ વૃષ્ણિષુ Very nice. Yes, please. ईशवे भगवान साक्षात् आद्यो नारायणः पुमान् मोहयन् मायालोकम् चरति वृष्णिषु પ્રકાશ પ્રભુ બોલાવ્યું ના નથી બોલાતું. ચાલો ચાલો એશવમ વૈ ભગવાન સાક્ષાત ભગવાન સાક્ષાત આદ્યો નારાયણમ પુમાન આદ્યો નારાયણ મોહયન માયયા લોકમ માયયા લોકમ ગુઢશ્ચરિત વૃષ્ટિષુ ईशवै भगवान साक्षात् ભગવાન સાક્ષાત आद्यो नारायणः पुमान् નારાયણ मोहयन् मायया लोकम् गुडशचरति वृष्णिषु હા કોઈ બોલાવતું હતું ને બે જણા સાથે ચાલુ કર્યું હતું જિગ્નેશ પ્રભુની સાથે કોણ હતું એશ વૈ ભગવાન સાક્ષાત એસ વૈ ભગવાન સાક્ષાત
आदो नारायणः पुमान् आद्यो नारायण नारायण अलग से पुमान् यस कैरी ऑन हरि प्रभु जी मोहयन् मायया लोकम् मोहयन् मोहयन् मायया लोकम् लोकन् गूढचरति वृष्णीषु વૃષ્ણિષુ બાપુ બંને લાઈન છે ને તમે એક જ રાગમાં ગાઓ છો એકચ્યુઅલી બીજી લાઈન નો રાગ છે ને એ કન્ક્લુડિંગ છે ગુડશ્ચરતિ વૃષ્ણિષુ અને આપણે આ નોર્મલ ટ્યુન છે રેગ્યુલર ટ્યુન છે યુ કેન પ્રેક્ટિસ હે ને યસ પ્રભુજી માંથી કોઈને કરવાનું છે એવું લીડ બહુ સરસ શ્લોક છે એકચ્યુઅલી બોલ્યા જ કરીએ એવું લાગે પ્રભુ હું બોલી લઉં છું એટલે હા, પછી વચ્ચે ડિસ્ટર્બ થાય છે મારા ઘરમાં હા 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 ઓકે આઈ થિંક કોઈ પ્રભુજી છે નહીં ભગવાન કેશવે ભગવાન સાક્ષાત કેશવે ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન આદ્યો નારાયણ પુમાન મોહયન માયયા લોકમ મોહયન માયયા લોકમ ચરતિ રોષણીસુ ચરતિ વૃષ્ણિષુ વેરી નાઇસ ગુડસ ચરતિ રોષણીસુ ચરતિ વૃષ્ણિષુ બરાબર સરસ ધન્યવાદ માતાજી યસ નેક્સ્ટ કેશવે ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન કેશવૈ ભગવાન આદ્યો નારાયણ નારાયણ મોહયન માયયા લોકમ ગૂઢશ્ચરિત વૃષ્ણિષુ સરતી મોહયન ચરતિ વૃષ્ણિષુ સરતી કેશવૈ ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન કેશવૈ ભગવાન નારાયણ મોહયન માયયા લોકમ ગૂઢશ્ચરતિ વૃષ્ણિષુ મોહયન કેશવૈ ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન કેશવૈ ભગવાન સાક્ષાત નારાયણ પુમાન મોહયન માયયા લોકમ ગુડશ્ચરતિ વૃષ્ણિષુ મોહયન માયયા લોકમ ચરતિ વૃષ્ણિષુ કેશવે ભગવાન સાક્ષાત આધો નારાયણ પુમાન કેશવૈ ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન મોહયન માયયા લોકમ ગૃઢશ્ચરન્તિ વૃષ્ણિષુ મોહયન માયયા લોકમ ચરતિ વૃષ્ણિષુ કેશવૈ ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન કેશવૈ ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન
वृष्णिषु मोहयन्माययालोकं गूढचरति वृष्णिषु वृष्णिषु एष वै भगवान् साक्षात् आद्यो नारायणः पुमान् एष वै भगवान् मोहयन् मायया लोकं गूढश्चरति वृष्णिषु एष वै भगवान् साक्षात् आद्यो नारायणः पुमान् एष वै भगवान् आद्यो नारायणः पुमान् मोहयन् मायया लोकं गूढश्चरति वृष्णिषु मोहयन् मायया लोकं गूढश्चरति वृष्णिषु एष वै भगवान् साक्षात् आदो नारायण पुमान् एष वै भगवान् मोहयन् मामया लोकं गूढश्चरति वृष्णिषु लोकं गूढश्चरति वृष्णिषु एष वै भगवान् साक्षात् आद्यो नारायणः पुमान् एष वै भगवान् साक्षात् आद्यो नारायणः पुमान् मोहयन् मायया लोकं गूढश्चरति वृष्णिषु मोहयन् मायया लोकं गूढश्चरति वृष्णिषु ઓકે બધાનું રીડિંગ થઈ ગયું છે વેરી નાઇસ એકચ્યુઅલી આમ શબ્દો સરળ હોવા છતાં પણ ઘણા બધાને મિસ્ટેક પડી એકચ્યુઅલી જોઈને વાંચવામાં તો મિસ્ટેક ના આવી જોઈએ સો ઇટ ઇઝ એક્સપેક્ટેડ કે તમે બીજા જે બોલે છે સાંભળો અહીંયા આગળ જે લખેલું છે અને સ્પષ્ટ રીતે ઉચ્ચાર કરવાનો પ્રયત્ન કરો જ્યારે તમે લીડ કરો ત્યારે રાઈટ સૌથી મેક્સિમમ મિસ્ટેક થઈ છે તો ચરતીમાં થઈ છે ચરતીને અમુક લોકોએ ચરિત કરી નાખ્યું બે લોકોએ અમુક લોકોએ ચરંતી કરી નાખ્યું સો આપણે આપણી જાતે કશું એડ ડિલીટ મોડિફાઈ નથી કરવાનું જે શબ્દો છે એઝ ઇટ ઇઝ બોલવાનો પ્રયત્ન કરવાનો છે અને સ્વાભાવિક કે જે શબ્દો આપણી જીભ પર હોય ને આવી જાય ભલે અહીંયા આગળ તમને ચરતી લખ્યું હોય પણ તમે હંમેશા ચરિત્ર કે ચરિત બોલતા હો તો તમને મોઢા ઉપર એ જ આવે એટલે દેટ ઇઝ વોટ એક્સ્ટ્રા કેર વી હેવ ટુ ટેક રાઈટ પ્રભુજી હું વાંચું એકવાર હા બાકી છે તમારે વાંચો હા મારે બાકી છે પ્રભુજી હા યસ एष वै भगवान् साक्षात् आद्यो नारायणः पुमान् एष वै भगवान् आद्यो नारायणः पुमान् मोहयन् मायया लोकं गूढश्चरति वृष्णिषु मोहयन् मायया लोकं गूढश्चरति वृष्णिषु एष वै भगवान् साक्षात् आद्यो नारायण पुमान् एष वै भगवान् आद्यो नारायणः पुमान् मोहयन् मायया लोकं गूढश्चरति वृष्णिषु मोहयन् मायया लोकं गूढश्चरति वृष्णिषु एष वै भगवान् साक्षात् आद्यो नारायण पुमान् एष वै भगवान् साक्षात् आद्यो नारायणः
पुमान् मोहयन् मायया लोकं गुडश्चरति पुरुषेषु मोहयन् मायया लोकं आई होप કે બધાએ બોલાવી લીધું છે. લેટ અસ સ્ટાર્ટ વિથ શબ્દાર્થ. ભાગવતમ પ્રથમ સ્કંદ અધ્યાય એષઃ આ વૈ જરૂર ભગવાન ભગવાન સાક્ષાત સાક્ષાત આદ્યઃ પ્રથમ નારાયણઃ પરમેશ્વર જે જળમાં સૂતેલા છે. પુમાન પરમ ભોક્તા. મોહયન મોહિત કરતા. માયયા સ્વસર્જિત શક્તિ વડે. લોકમ ગ્રહો ગૂઢ ગૂઢ સમજી ન શકાય તેવા. ચરતી ફરે છે. Divine Grace AC Bhaktivedanta સ્વામી શ્રીલા પ્રભુપાદ. ભગવાન શ્રી કૃષ્ણ જેમનો પાર પામી શકાય નહીં તેવા આદિ પરમેશ્વર સિવાય બીજું કોઈ નથી. તેઓ પરમ ભોક્તા આદિ નારાયણ છે, પરંતુ તેઓ વૃષ્ણિ પરિવારમાં આપણામાંના એક હોય તેવી રીતે વિચારે છે અને તેઓ પોતાની સ્વસર્જિત શક્તિથી આપણને મોહ પમાડે છે. અમેઝિંગ, અમેઝિંગ. ભીષ્મ પિતામહ નોઝ હુ ઇઝ કૃષ્ણ અને એને કહેવાય ને ડંકાની ચોટ ઉપર એનાઉન્સ કરે છે. ત્યાં આગળ બધા જ હુઝ હુ ઓલ એમિનન્ટ પર્સનાલિટીઝ આર પ્રેઝન્ટ. ઇનફેક્ટ ભગવાનના અવતારો પણ હાજર છે. બધાની હાજરીમાં ઇઝ ટેલિંગ, રાઈટ. એ સિવાય ભગવાન સાક્ષાત આદ્યો નારાયણ પુમાન, રાઈટ. એને કહેવાય ને કે એસ્ટાબ્લિશ કરી દીધું. બહુ સરસ. લેટેસ્ટ એક્સેપ્ટ હિઝ વર્ડ્સ. મહાભાગવત છે, શબ્દો આપણે એમના સ્વીકારીએ, એકદમ અંદર ઉતારી દઈએ, જેવી રીતે યુધિષ્ઠિર મહારાજને એમને જ્ઞાન આપ્યું છે. આરતી અગરાજી ઘણા ટાઈમથી વાંચ્યું નથી. યુ કેન રીડ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થભાઈ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ કી જય. જ્ઞાન મેળવવાની વૈદિક પદ્ધતિ એ નિગમનની પદ્ધતિ છે. વેદોનું જ્ઞાન ગુરુ શિષ્ય પરંપરા દ્વારા પૂર્ણપણે અધિકારી વિદ્વાનો પાસેથી મેળવી શકાય છે. અલ્પમતી લોકોની ગેરસમજ પ્રમાણે આવું જ્ઞાન કદી જડમતવાદી નથી હોતું. પિતાની સાચી ઓળખાણ કરનાર માતા છે અને આવા ગુહ્ય જ્ઞાનની તે જ અધિકારીણી છે. માટે અધિકારી મતાગ્રહી નથી. ભગવદ્ ગીતામાં 4થા અધ્યાય 4.2 આ હકીકતનું સમર્થન કરવામાં આવ્યું છે અને જ્ઞાન મેળવવાની શ્રેષ્ઠ પદ્ધતિ અધિકારી પાસેથી તે મેળવવું તે છે. એ જ પદ્ધતિ સર્વત્ર સાચી પદ્ધતિ તરીકે સ્વીકારાય છે, પણ માત્ર ખોટા દલીલબાજો જ તેની વિરુદ્ધ બોલે છે. દાખલા તરીકે આધુનિક અવકાશયાન આકાશમાં ઉડે છે અને વૈજ્ઞાનિકો જ્યારે એમ કહે છે કે તેઓ ચંદ્રની પાછલી બાજુએ પ્રવાસ કરે છે, ત્યારે લોકો આંખો મીચીને આવી વાતો માની લે છે, કારણ કે તેમણે આધુનિક વૈજ્ઞાનિકોની અધિકારી માન્યા છે. અધિકારી બોલે છે અને સામાન્ય લોકો તે માની લે છે, પણ વૈદિક સત્યોની બાબતમાં તો તેમને તે નહીં માનવા માટે શીખવવામાં આવે છે.
તેઓ તેને સ્વીકારે તો પણ તેનો જુદો અર્થ કરે છે. દરેક માણસને વેદનું જ્ઞાન પ્રત્યક્ષ જોઈએ છે, પણ મૂર્ખાઈથી તેઓ પ્રભુજી નેક્સ્ટ પેજ તેનો ઇનકાર કરે છે. આનો અર્થ એ છે કે માર્ગ ભૂલેલો માણસ એક અધિકારીને વૈજ્ઞાનિકને માની શકે છે, પણ વેદોની અધિકૃતતાનો ઇનકાર કરે છે. પરિણામ એ આવે છે કે લોકોનું પતન થાય છે. અહીં એક અધિકારી વિદ્વાન શ્રી કૃષ્ણને મૂળ પરમેશ્વર અને આદ્ય નારાયણ કહે છે. આચાર્ય શંકર જેવા અદ્વૈતવાદીએ સુદ્ધા પોતાના ભગવદ્ ગીતાના ભાષ્યની શરૂઆતમાં એમ કહ્યું છે કે નારાયણ પરમ ઈશ્વર એ ભૌતિક સર્જનથી પર છે. આ વિશ્વ એ એક ભૌતિક સર્જન છે, પણ નારાયણ આવા ભૌતિક સાજ સમાનથી પર છે. આધ્યાત્મિક જ્ઞાનના સિદ્ધાંતોને જાણનારા 12 એક જ મિનિટ. ઓકે, ન્યૂ પેરેગ્રાફ થી મે બી વી કેન સ્પ્લિટ ઇટ માતાજી. ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ધન્યવાદ. યસ શોભા માતાજી. આધ્યાત્મિક હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. શ્રી ભક્તિ વેદાંત શ્રીલા પ્રભુપાદ કી જય. આધ્યાત્મિક જ્ઞાનના સિદ્ધાંતોને જાણનારા 12 મહાજનોમાંથી એક ભીષ્મદેવ છે. શ્રી કૃષ્ણ પોતે આદ્ય પરમેશ્વર છે. એ બાબતના તેમણે કરેલા સમર્થનને અદ્વૈતવાદી શંકરે પણ પુષ્ટિ આપેલી છે. બીજા બધા આચાર્યોએ પણ આ કથનનું સમર્થન કરેલું છે, અને તેથી શ્રી કૃષ્ણનો આદ્ય પરમેશ્વર તરીકે અસ્વીકાર કરવાની કોઈ તક રહેતી નથી. ભીષ્મદેવ કહે છે કે તેઓ આદિ નારાયણ છે. ભાગવતમમાં બ્રહ્માજીએ પણ આ વાતનું સમર્થન કરેલું છે. 10.14.14 કૃષ્ણ એ પ્રથમ નારાયણ છે. આધ્યાત્મિક વિશ્વ વૈકુંઠમાં અસંખ્ય નારાયણો છે કે જે બધા એક જ પરમેશ્વર છે, અને આદ્ય પરમેશ્વર શ્રી કૃષ્ણના પૂર્ણ અંશો ગણાય છે. શ્રી કૃષ્ણનું પ્રથમ સ્વરૂપ પહેલા પોતાને બલદેવના સ્વરૂપે વિસ્તારે છે, અને સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ, વાસુદેવ, નારાયણ, પુરુષ, રામ અને નૃસિંહ જેવા બીજા અનેક સ્વરૂપોમાં બલદેવ વિસ્તરે છે. આ બધા વિસ્તારો એ એક જ વિષ્ણુ તત્વ છે. શ્રી કૃષ્ણ આ બધા પૂર્ણ વિસ્તારોના મૂળ તત્વ છે. તેથી તેઓ જ સાક્ષાત પરમેશ્વર છે. તેઓ ભૌતિક સૃષ્ટિના સર્જનહાર છે, અને બધા જ વૈકુંઠ ધામોમાં નારાયણ તરીકે ઓળખાતા મુખ્ય અધિપતિ દેવતા છે. માટે મનુષ્યોમાં તેમનું હરવું ફરવું એ એક બીજા પ્રકારનું વિસ્મય છે. તેથી ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે તેમની ગતિવિધિઓની ગૂઢતાને જાણ્યા સિવાય મૂર્ખ લોકો તેમને એક મનુષ્ય માને છે. ભગવાન કૃષ્ણ વિશેની ગૂંચવણ એ તેમની અંતરંગ અને બહિરંગ શક્તિઓના તેમની તટસ્થ શક્તિ નામની ત્રીજી શક્તિ ઉપરના કાર્યને લીધે છે. જીવાત્માઓ તેમની તટસ્થ શક્તિનો વિસ્તાર છે, અને તેથી તેઓ કેટલીક વાર અંતરંગ શક્તિથી અને કેટલીક વાર બહિરંગ શક્તિથી મૂંઝાઈ જાય છે. અંતરંગ શક્તિના રહસ્યથી શ્રી કૃષ્ણ પોતે અસંખ્ય નારાયણોના સ્વરૂપે પોતાને વિસ્તારે છે, અને દિવ્ય જગતમાં રહેલા જીવાત્માઓની ભક્તિનો વિનિમય કે સ્વીકાર કરે છે, અને પોતાની બહિરંગ શક્તિના વિસ્તારથી વિવિધ જીવ જગતના જીવાત્માઓ સાથેના પોતાના ભૂલાઈ ગયેલા સંબંધને સજીવન કરવા માટે તેઓ મનુષ્યો, પ્રાણીઓ અને દેવતાઓ વચ્ચે ભૌતિક જગતમાં અવતાર લે છે. તેમ છતાં ભીષ્મ જેવા મહાન પુરુષો તેમની કૃપા વડે મૂંઝવણમાં પડવાથી બચી જાય છે. એસી ભક્તિ વેદાંત શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ આરતી માતાજી અને શોભા માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિની નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. ભીષ્મ પિતામહ આગળના શ્લોકમાં યુધિષ્ઠિર મહારાજને શું શિખામણ આપે છે? હરે કૃષ્ણ. I am expecting an answer. પ્રજાનું રક્ષણ કરવાની પ્રભુજી. હા, યસ. પ્રજાનું રક્ષણ કરો. સાચો ભક્ત ભારે દુઃખ આવી પડે તો તેને ભગવાનનો પ્રસાદ માનીને સ્વીકારે છે. યસ, એ પણ કીધું હતું, રાઈટ. અને પ્રજાનું રક્ષણ કરો, ધેટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ.
બધું જ ભગવાનની યોજના પ્રમાણે ચાલે છે એટલે એને અવશ્ય સ્વીકારવું. અને આ અલ્કલ્પ યોજના સ્વીકારીને તમારે તેને અનુસરવું જોઈએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે ભગવાનની જે યોજના છે અકલ્પ્ય, અચિંતનીય છે, અચિંત્ય છે, બરાબર. અને એ યોજનાને તમે સ્વીકારો અને એ પ્રમાણે અનુસરો, ફોલો ધેટ, બરાબર. અને પછી ફોલો કરવું એટલે શું? તો કે જનતાનો સંભાળનો, રાઈટ. સો ભગવાનની યોજનાનો સ્વીકાર કરવાનો ઓલરેડી એમને ઉલ્લેખ કર્યો હતો. હવે કોઈ એમ થાય કે ભાઈ શું યોજના, કોની યોજના? હા, તો પછી ક્લેરિટી આપી દે છે કે ભાઈ કોની યોજનાની વાત ચાલે છે. સાક્ષાત શબ્દનો એક અર્થ થાય છે ઓરિજિનલ અથવા મૂળ. સાક્ષાત ભગવાન, સાક્ષાત આદ્યો નારાયણ, રાઈટ. તો મૂળ ભગવાન એટલે જેવી રીતે પ્રભુપાદ આગળ આપણે તાત્પર્યમાં પણ જોયું કે ઘણા બધા નારાયણ હોય છે સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં, ઘણા બધા વૈકુંઠ જગત પણ છે, રાઈટ. પણ મૂળ જે ઓરિજિનલ જે છે એ શ્રી કૃષ્ણ છે. આપણે 18 ડેઝમાં પણ જોઈએ છીએ એઝ પાર્ટ ઓફ વોટ. 18 ડેઝમાં શેના ભાગરૂપે આપણે જોઈએ છીએ કે શ્રી કૃષ્ણ મૂળ ઓરિજિનલ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. લોકાચાર્ટ, હરી બોલ, ધન્યવાદ વિલાસ પ્રભુ. સો એમાં જોઈએ છે આપણે એમનામાંથી જ પછી પ્રથમ વિસ્તરણ છે બલરામજી, બલરામજીમાંથી પછી 4 બીજા વિસ્તરણ છે સંકર્ષણ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને વાસુદેવ. અને પછી સંકર્ષણમાંથી ફર્ધર આપણે જોઈએ છે કે નારાયણ પ્રગટે છે અને પછી આગળ આખી શૃંખલા ચાલે છે ટિલ ક્ષીરોદક સાઈ વિષ્ણુ, રાઈટ. સો મૂળ કોણ છે? તો મૂળ છે ભગવાન શ્રી કૃષ્ણ. આદ્ય, આદ્ય એટલે પ્રભુપાદે એનો અર્થ આપ્યો છે પહેલા, પ્રથમ. અને પુમાનનો અર્થ આપ્યો છે એમને પરમ ભોક્તા, જે આપણે ભગવદ્ ગીતામાં પણ જોઈએ છે, રાઈટ. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુરિદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ, રાઈટ. 5.29 કે બધું અલ્ટિમેટ એન્જોયર જે છે એ ભગવાન છે, રાઈટ. તો એટલે અહીંયા આગળ પણ કીધું છે પુમાન. તમને એમ લાગે કે તમે પૃથ્વીના સમ્રાટ બનશો, તમે ભોગવશો, પણ અલ્ટિમેટ ભોગવવાવાળા શ્રી કૃષ્ણ છે, રાઈટ. એમના ભક્તો દ્વારા એ ભોગવે છે, એવું કહી શકાય. માયા શબ્દનો અર્થ પ્રભુપાદે આપ્યો છે સ્વસર્જિત શક્તિ વડે. એટલે આપણને બધાને ખબર છે ભગવાનની અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ, તટસ્થ શક્તિ, 3 પ્રકારની. યોગ માયા, મહામાયા, રાઈટ. સો માયા, અને એ માયાના કારણે શું કરે છે? ફરીથી શબ્દ આવ્યો કે લોકોને મોહ પમાડે છે. આપણે આગળના શ્લોકોમાં પણ જોયું હતું. એટલે લોકોને બધાને મોહ પમાડે છે. મોહ પમાડવું એટલે શું? મોહ પમાડવું એટલે કે મોહિત કરવું. મોહિત કરવું એટલે શું? તો કે એમને પોતાની અને ભગવાનની બંનેની એકચ્યુઅલ પોઝિશન ભૂલવાડી દેવી. ભગવાનની માયા શું કરે છે કે આપણે ભગવાનના શાશ્વત સેવક છીએ અને ભગવાન જે છે એ પરમ ભોક્તા છે. એ પોઝિશન જે છે, સેવ્ય અને સેવકનો જે સંબંધ છે એ આપણને ભૂલવાડી દે છે. વૃષ્ણિ શું કે છે? વૃષ્ણિ શું એટલે કે વસુદેવજીના કુટુંબમાં એ ચરતી, એટલે કે સામાન્ય માણસ જેવી રીતે હરેફરે એવી રીતે કરે છે, એકદમ નેચરલી. જેને એમ લાગે કે ખરેખર આ ગૃહસ્થ છે, ગૃહસ્થ ક્ષત્રિય રાજા છે એવું સ્વાભાવિક રીતે લાગે, અને કોઈ પણ વ્યક્તિ મિસઇન્ટરપ્રેટ કરે એટલી સરળતાથી એ વિચરણ કરે છે. એનીબડી અને anyone can do this misunderstanding. અકલ્પનીય છે ભગવાનની લીલા. અને મોટે ભાગે મનુષ્ય તરીકે જન્મ્યા એટલે મનુષ્ય જેવી વર્તન કરે ને, અને એના કારણે આપણા બધાની દ્રષ્ટિમાં જે ખામી છે એ ખામી શું છે? આપણે એમને સાધારણ મનુષ્ય ગણી લઈએ છીએ. અને જો આપણે ભાગવતમ, ભગવદ્ ગીતાના શરણે ના આવ્યા હોઈએ તો
આ મોટો અપરાધ આપણે કરીએ છીએ. એકચ્યુઅલી ધીસ ઇઝ ધ બિગેસ્ટ ઓફેન્સ એવું કહી શકાય. મોટામાં મોટો અપરાધ છે કે શ્રી કૃષ્ણને સામાન્ય મનુષ્ય ગણવા. અને ભીષ્મ પિતામહ આ અપરાધમાંથી આપણને બધાને બચાવે છે. યુધિષ્ઠિર મહારાજ તો શાશ્વત પાર્ષદ છે, એમને ટેમ્પરરી યોગમાયામાં મૂકેલા છે, પણ એમના દ્વારા એમના થકી થઈને આપણને એનાઉન્સ કરવામાં આવે છે. જુઓ ત્યાં આગળ ભગવાનના બધા જ અવતાર, મનસ્વી વેદવ્યાસ છે, પરશુરામજી છે, અને નારદજી પણ પધાર્યા છે, રાઈટ. તમે બધા બીજા મહાન ઋષિઓ પણ જોયા, અસિત ઋષિ, દેવલ ઋષિ, ભારદ્વાજ ઋષિ, ઓલ ગ્રેટ. જેને કહેવાય કે એ વખતે તો સમજો કે દ્વાપર હતો, પણ સતયુગના પણ ત્રેતાયુગના પણ જે મહાન જીવો છે, જે મહર્ષિઓ છે, બધા જ પધાર્યા છે. એવું નથી પાછું ખાલી પૃથ્વી ઉપરથી, સ્વર્ગલોકમાંથી પણ પધાર્યા છે, બીજા મહત્વના લોકોમાંથી પણ પધાર્યા છે, રાઈટ. So amidst the congregation of the most eminent personalities, not only of this world, but all the three worlds, ત્રણેય લોકના સૌથી મહત્વના જે લોકો છે એ બધાની વચ્ચે, અને જેના માટે આવ્યા હતા એ વ્યક્તિના મુખેથી આ વસ્તુ એનાઉન્સ કરવામાં આવી. અને એનું બહુ મહત્વ છે. જુઓ, nobody has opposed this statement. એક વ્યક્તિ પણ એ બોલ્યા કે આ ભીષ્મ પિતામહ જે છે ખોટું બોલે છે, અથવા તો મૃત્યુ પથારીએ બેઠા છે એટલે એમને ભાન નથી, રાઈટ. Everybody has unanimously accepted. શું કહેવાય પેલું ખરડો પસાર થાય એને, બહુ એકમત, સર્વાનુમત અથવા એકમત. યસ લલિત કુમાર પ્રભુ, એકમત, યુનાનિમસલી. કોઈ જ ઓપોઝ નથી. નોટ અ સિંગલ પર્સન હેઝ ઓપોઝડ. ડંકાની ચોટ પર, અને આટલું સીધું સટ સરળ શબ્દોમાં સાંભળ્યા પછી પણ હજી પણ આપણા મનમાં શંકા હોય કે શ્રી કૃષ્ણ તો એક બીજા દેવી દેવતાઓ છે, ને શ્રી કૃષ્ણ પણ એક દેવી દેવતા છે, રાઈટ. ઇટ્સ અ વેરી બિગ ઓફેન્સ. બહુ મોટો અપરાધ છે. આ ક્લેરિટી આવી જવી જોઈએ ભીષ્મ પિતામહના આ શબ્દો સુધી પહોંચતા. બીજું, એમને સામાન્ય માણસ ગણવાના નથી. આપણે જોઈએ કે ભીષ્મ પિતામહ જે છે એ બોલી રહ્યા છે અને કૃષ્ણજી સાંભળી રહ્યા છે, તો આપણને લાગે કે કૃષ્ણજી સામાન્ય વ્યક્તિ છે. કૃષ્ણજી એમની માંથી ડર્યા હતા, યશોદા મૈયાથી, જે હમણાં જ કુંતી મહારાણીએ પ્રાર્થના કરી છે, અને કૃષ્ણજી પણ દુઃખી થાય છે. તો આ બધું વિચારીને એમને સાધારણ મનુષ્ય પણ ન ગણવા જોઈએ. એ પણ મોટું અપરાધ છે. આદ્યઃ પુમાન આ પણ એક બહુ જ મહત્વનો શબ્દ છે, કે જનરલી લોકો એવું માને કે ચલો ઠીક છે, વિષ્ણુ, મહાવિષ્ણુ, એમના શરીરમાંથી બધા ઉત્પન્ન થયા, રાઈટ. તો એ જે આખું પરમ વ્યોમ જેને કહેવાય એના અધિપતિ છે, પણ એ પણ અલ્ટિમેટલી આપણે એક્સપાન્શન જોઈએ છે ગોલોકા ચાર્ટમાં, તો એ પણ શ્રી કૃષ્ણમાંથી ઉત્પન્ન થયા છે, અને એ પણ ભગવાન જ છે. એમ ભગવાનનું એક્સપાન્શન છે. પણ બહુ જ આશ્ચર્ય લાગે કે યાદવોની વચ્ચે એકદમ જેને કહેવાય કે સરળતાથી વિહાર કરી રહ્યા છે. અને ભીષ્મ પિતામહ ગ્રેજ્યુઅલી પોતાનું એક્સપ્લેનેશન અપગ્રેડ કરી રહ્યા છે. જેવી રીતે નહીં સોફ્ટવેરમાં વર્ઝન આવે, આપણા મોબાઈલમાં વર્ઝન આવે છે, પછી એમ કે 10.2 આવ્યું ને 3 આવ્યું ને 4 આવ્યું ને વર્ઝન અપગ્રેડ થયા કરે ધીમે ધીમે. તો ભીષ્મ પિતામહ પણ સ્ટેપ બાય સ્ટેપ શ્લોકોમાં એમાં રાજગોરજી તમારું માઇક ઓન છે, ઓકે. તો ભીષ્મ પિતામહ પણ પેલા
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. નેટવર્ક એવું લાગે છે પ્રભુજી. Let us wait for a while. પ્રભુજી ફરી જોઈન થશે એટલે થોડી વાર લાગશે. Hare Krishna. Sorry for the interruption. Am I audible? Hare Krishna. Yes, Prabhuji. હરે કૃષ્ણ પ્રભુજી. Yes, Hare Krishna. So, બહુ સરસ અહીંયા આગળ ભીષ્મ પિતામહ હવે અપરોક્ષ થઈ ગયા છે. અત્યાર સુધી પરોક્ષ હતા, અપરોક્ષ થઈ ગયા છે અને ડાયરેક્ટલી એડ્રેસ કરે છે ભગવાન શ્રી કૃષ્ણજીને કે લોકમ એટલે કે બધા જ આવી ગયા એ લોકો સામાન્ય જનો કે જે લોકો અજ્ઞાની છે. અને મોટામાં મોટું અજ્ઞાન શું છે? મોટામાં મોટું અજ્ઞાન છે કે ભાઈ શ્રી કૃષ્ણ જે છે સામાન્ય વ્યક્તિ છે અથવા બીજા દેવી દેવતા જેવા છે. નેક્સ્ટ મોટામાં મોટું અજ્ઞાન આપણે શરીર છીએ. સો આ જે લોકો છે જે પોતાને શરીર માને છે એ શ્રી કૃષ્ણની ને પણ શરીર માને છે. માનુષીમ તનુમાશ્રિતામ. ભગવાને ભગવદ ગીતામાં બહુ ક્લિયરલી કહી દીધું છે કે મૂઢો યમ નાભી જાનાતી. મૂઢ લોકો મને જાણી શકતા નથી. કેમ? તો કે માનુષીમ તનુમાશ્રિતામ. એવું વિચારે છે કે હું એમના જેવું જ લાગે એવું જ ભગવાનની પાસે પણ 2 હાથ છે, 2 પગ છે, એમનું મુખ કમળ છે અને સામાન્ય વ્યક્તિ ચાલે છે, ભગવાન પણ ચાલે છે. સામાન્ય વ્યક્તિ બોલે છે, ભગવાન પણ બોલે છે. રાઈટ? એક્સેપ્ટ એમની જે એક્સ્ટ્રા ઓર્ડિનરી એક્ટિવિટીઝ છે એ છોડતા સામાન્ય સમયમાં કોઈને વિચાર જ ના આવે. લાઈક અર્જુને પ્રાર્થના કરી હતી ને, જયારે વિરાટ રૂપ બતાવે છે ત્યારે એમને સોરી કહે છે, ત્યારે કહે છે ને કે મેં તમને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા, મેં તમને એવી રીતે બોલાયેલા છે. રાઈટ? એટલે સામાન્ય વ્યક્તિને તો ખબર જ ના પડવા દે. રાઈટ? જેટલી મારામાં શ્રદ્ધા ઓછી હશે અથવા તો કાચી હશે એટલું જ આપણને શ્રી કૃષ્ણજીની દિવ્યતા, એમનું પૂર્ણ પુરુષોત્તમત્વ જે છે એ ઓછું દેખાશે. રાઈટ? એટલે આપણે આપણી શ્રદ્ધા વધારવાનો પ્રયત્ન કન્ટિન્યુઅસ કરવો જોઈએ અને તો જ આપણને આ રિયાલિટી ખબર પડે. નહીં તો ભગવાન કહે છે કે મૂઢો એમ નાભી જાનાતી. રાઈટ? મૂઢ લોકો જાણી શકતા નથી. અને આસુરી લોકો તો ખાસ, કે જે લોકો જાણવા માંગતા પણ નથી, એને તો ભગવાન ક્રમે એવી યોનિમાં કાઢે છે. આસુરીમ યોનિમાં પન્ના. રાઈટ? ક્રમે એવી યોનિમાં નાખે કે એમને ક્યારે એમની પાસે પાછા જ ના આવે. રાઈટ? એટલી જેની જેવી ઈચ્છા ભગવાન એવું એને હેલ્પ કરે છે. તો આપણે બધા મોહિત હોઈએ છીએ એટલે આપણે ભગવાનને સામાન્ય ગણીએ છીએ અને બધી જ વસ્તુ ભગવાનને આધીન છે. ભગવાનની યોજનાથી કોઈ પરિચિત નથી. ઓલરેડી ભીષ્મ પિતામહે કીધું છે અને એ બહુ જ સ્વાભાવિક છે. જયારે આપણી સામે સામાન્ય વ્યક્તિ તરીકે ઉભા હોય ત્યારે એમને ઇગ્નોર કરવા એ બહુ સામાન્ય વાત છે. યુધિષ્ઠિરજી છે એ ઉંમરમાં મોટા હતા અને કૃષ્ણજી હંમેશા યુધિષ્ઠિરજીને બડે ભૈયા કરીને પોકારતા હતા. આપણે પહેલા પણ વાત થઈ હતી કે કૃષ્ણજી અને યુધિષ્ઠિરજી જયારે મળે ત્યારે કૃષ્ણજી યુધિષ્ઠિરજીને પ્રણામ કરતા હતા અને એમના ચરણ સ્પર્શ કરતા હતા. યુધિષ્ઠિર એમને આશીર્વાદ આપતા હતા. રાઈટ? એવું નથી કે એમને ખબર નથી કે એ શાશ્વત પાર્ષદ નથી. રાઈટ? they were playing that role. પણ ભીષ્મ પિતામહ જે છે એ યુધિષ્ઠિર મહારાજને કહે છે તમે મારી પાસેથી સાંભળવા આવ્યા છો ધર્મ શું છે, તો સાંભળો. સૌથી મોટો ધર્મ આ છે કે કૃષ્ણજીને ઓળખવા. રાઈટ? એકચ્યુઅલી રિલિજન સ્ટાર્ટ્સ ફ્રોમ ધેટ કે યુ નો હુ ઇઝ ધ મોસ્ટ પાવરફુલ પર્સન. રાઈટ? દાખલા તરીકે તમારે ગવર્મેન્ટમાં કામ હોય અને તમે ત્યાં આગળ જાઓ, કોઈ પણ કચેરી હોય, ઓફિસ હોય ગવર્મેન્ટની. રાઈટ? તમે ત્યાં જાઓ, તમને ખબર હોવી જોઈએ ને કે હુ ઇઝ ધ મોસ્ટ પાવરફુલ પર્સન, હુ ઇઝ ધ ટોપ બોસ. અને એ જો તમે જાણી લો તો તમારું કામ કેટલું સરળ. દાખલા તરીકે તમે બેંકમાં જાઓ ને બેંક મેનેજર તમારા ઓળખતા હોય અથવા તો તમે કોઈ પણ સરકારી કચેરીમાં જાઓ ને ત્યાંના જે હેડ હોય એ તમને ઓળખતા હોય. રાઈટ?
તો એ તમારું કામ કેવું સરળ બની જાય. તમે ત્યાં બેઠા હો અને બીજો વ્યક્તિ આવીને તમારું પેપર્સ લઈ જાય, તમારું કામ ફટાફટ થઈ જાય, રાઈટ. તો એવી રીતે જ્યાં સુધી આપણે કૃષ્ણને નહીં ઓળખીએ ને ત્યાં સુધી આપણે એક ટેબલ થી બીજા ટેબલ ખટ્ટા ખાતા રહીશું. એક પેલી એક બહુ જસ્ટ ભૌતિક મજાક છે, પણ એક ઓફિસ કરીને પેલા બાળપણમાં મેં જોયું હતું સિરિયલ આવતી, રાઈટ. એક ટેબલ થી બીજા ટેબલ, અહીંયા નહીં કે આગળ જાઓ. ભાઈ કોઈ વ્યક્તિ તો પોતાનું પર્સનલ કામ કરવા બી બેસાડી દે, ચાલો આટલા વટાણા ફોલી નાખો, રાઈટ. સો વી વિલ ડુ લાઈક ધેટ, લાઈફ આફ્ટર લાઈફ. જન્મ પ્રતિ જન્મ, એક દેવી દેવતાથી બીજા દેવી દેવતા, અથવા તો એક પદ્ધતિથી બીજી પદ્ધતિ, ભટક્યા જ રહીશું. ભીષ્મ પિતામહ એટલે બહુ જ ક્લિયરલી કહી દેવા માંગે છે. અને એમની યોજનાની તમને ખબર નથી પડતી તો તમે એને પૂછી શકો છો. તમારી તો સામે ઉભેલા છે, તમને સૌથી સરળતા છે કે તમારી નજર સમક્ષ પ્રત્યક્ષ શ્રી કૃષ્ણ છે, તો તમને એમ લાગે કે આ ઇન્ટરપ્રેટ નથી થઈ શકતું કે આ શું કામ થાય છે, તો તમે સ્વાભાવિક રીતે એમને પૂછી શકો છો. તમારી અનુકૂળતાનો ઉપયોગ કેમ નથી કરતા તમે? એવું કરીને ભીષ્મ પિતામહ કહે છે સાક્ષાત શ્રી કૃષ્ણ તમારી સામે છે અને તમે લાભ લઈ રહ્યા નથી. અને આપણે પહેલા પણ વાત થઈ હતી કે જયારે શ્રી કૃષ્ણજી ભીષ્મ આપણે યુધિષ્ઠિર મહારાજ જયારે સભા બોલાવે છે ત્યારે પાંડવોનો વનવાસ પૂરો થાય છે ત્યારે શ્રી કૃષ્ણજી બોલતા નથી, બલરામજીની અવમાનના રાખે છે, રાઈટ. કે બલરામજી છે ત્યાં સુધી આઈ શુડ નોટ સ્પીક. બહુ ક્લિયરલી એ પોતાનું મૌન જાળવે છે. જસ્ટ અ મોમેન્ટ. પ્રભુજી, હું એક સરસ વાત કહી દઉં જલ્દી. હા પ્રભુ માતાજી. હરે કૃષ્ણ. બોલી દઉં જલ્દી.